નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ફ્રીડમ લાઈફમાં ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે। હર વખતે જેમ આ વખતે પણ એક એવો જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક વિશે આપણે વાત કરવાના છે, જેની અંદર અત્યારે જે વાતાવરણ ચાલી રહ્યું છે એકદમ ચોમાસાની ઋતુ, ખુશનુમા મસ્ત વાતાવરણ ચાલી રહ્યું છે અને ચોમાસાની સિઝન ચાલતી હોય ત્યારે હર કોઈ લોકોને ખૂબ જ મજા આવતી હોય છે। ત્યારે આ વાતાવરણની અંદર બધાને ખૂબ જ હરવા ફરવાની મજા આવતી હોય, સાથે સાથે આ વાતાવરણ ચોમાસાની ઋતુની અંદર બીમારી ખૂબ જ પ્રમાણમાં વકરતી એવું છે, જેની અંદર પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો ફાટવાની ખૂબ જ સંભાવના રહેલી છે। મોટાભાગે પેટમાં દુખાવો થાય, ઝાડા ઉલટી, ટાઇફોઇડ, કમળો છે, આ બધી જ વસ્તુ છે ખૂબ થાય। ડેન્ગ્યુ મેલેરિયા પણ ખૂબ જોવા મળતો હોય। મોટાભાગે ઘણા બધા લોકોને જ્યારે ઋતુ બદલાય, ચોમાસાની અંદર જ્યારે વરસાદમાં પલળીને આવ્યા હોય, ઠંડી જેવું લાગતું હોય અને કોઈને એલર્જી હોય, ત્યારે શરદી ઉધરસ થવાની સમસ્યા એકદમ સામાન્ય છે। મોટાભાગના ઘરમાંથી મોટાભાગના લોકોને છે શરદી ઉધરસ થઈ જતી હોય છે ચોમાસાની અંદર। તો આજે હું તમને આજે ચોમાસાની ઋતુની અંદર જે શરદી ઉધરસ થઈ જાય છે, ગળામાં બળતરા, ઉધરસ, ખાંસી, આની માટેનો એક તમને બેસ્ટ ઉપાય જણાવવા જઈ રહ્યો છું। એ પહેલાં તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તે વિડીયોને લાઇક કરજો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બીજા લોકો પણ આ માહિતીનો લાભ લઈ શકે। મિત્રો, આપણે જોઈએ જ્યારે ચોમાસામાં શરદી ઉધરસ થાય ત્યારે મોટાભાગે વાયરલ ઇન્ફેક્શન હોઈ શકે છે, એટલે એને મળતા થોડો ટાઈમ લાગે। પણ ચોમાસામાં શરદી ઉધરસ થાય ત્યારે ઘણા બધા લોકોને છે ને ઇમ્યુનિટી ડાઉન થઈ જતી હોય છે, કારણ કે આપણે એ ચોમાસાની અંદર પાચન શક્તિ એકદમ મંદ હોય છે, પાચન થતું ન હોય છે, કબજિયાત જેવા પ્રોબ્લેમ પણ ઘણા બધા લોકોને એસિડિટી, કબજિયાતના પ્રોબ્લેમ રહેતા હોય છે। ત્યારે જ્યારે શરદી ઉધરસ થતી હોય ને, તો એની માટે પણ આપણે અને આપણા પરિવાર જે બીમાર ના પડે અને શરદી ઉધરસ ના થાય, એની માટે આપણે લોકોને ચોમાસામાં ખૂબ જ આરોગ્યની કાળજી રાખવી પડે। ત્યારે ચોમાસામાં જ્યારે તમને શરદી ઉધરસ થતી હોય ત્યારે એની માટેનો એક ઘરેલું બેસ્ટ હું તમને રામબાણ પ્રયોગ જણાવું છું, જેની અંદર તમારે લેવાનું છે આદું। આપણે આદું આવે છે એ અડધો કટકો આદું લેવાનું છે, મરીના દાણા 5 મરીના દાણા લેવાના છે, અને ત્યાર પછી એની અંદર આપણે લવિંગ આવે છે 5 લવિંગ લેવાના છે, અને 5 થી 10 તુલસીના પાન 5 થી 10 તુલસીના પાન લેવાના છે। અને આ ચારેય વસ્તુ છે અડધો ગ્લાસ 1 ગ્લાસ ગરમ પાણીની અંદર આપણે એને ઉકળવા મૂકી દેવાનું છે। આ પાણી અડધો ગ્લાસ રહે તેટલું એમને ઉકાળવાનું છે, કાઢો બનાવવાનો છે। આ કાઢો થોડો ઉકળી જાય, તૈયાર થઈ જાય પછી એની અંદર આપણે દેશી ગોળ અડધી ચમચી અથવા 1 ચમચી સ્વાદ અનુસાર દેશી ગોળ આપણે અંદર ઉમેરી દેવાનો છે। એટલે મિત્રો, આજે ગોળ ઉમેરી દે પછી આજે આખું જે કાઢો બની ગયો છે એ તમારે સવાર અને સાંજ એને પી જવાનું છે। તેનાથી તમારી શરદી ઉધરસ સારી થઈ જાય છે અને ગળામાં બળતરા છે, દુખાવો છે, ખૂબ જ સારો થઈ જાય છે, તુરંત એમના તમને રાહત મળશે। જેમને ખૂબ જ વધારે પડતી શરદી ઉધરસ હોય, એમને 3 દિવસ સતત આ જો પ્રયોગ ચાલુ રાખે તો એને શરદી ઉધરસમાં ખૂબ જ રાહત મળશે। એની અંદર તમે ફરીથી તમને જણાવી દઉં, તુલસીના 5 થી 10 પાન લેવાના છે, મરી 5 દાણા લેવાના છે, લવિંગ 5 દાણા લેવાના છે, અને ગોળ લેવાનો છે અડધી ચમચી, બરાબર, અને આદું લેવાનું છે અડધો કટકો। આટલી વસ્તુ છે એ ખૂબ જ ફાયદાકારક છે। એનાથી તમે ઇમ્યુનિટી, આપણી જે રોગ પ્રતિકારક શક્તિ છે એ વધવામાં પણ ખૂબ જ મદદ કરશે। એટલા માટે શરદી ઉધરસ તો મટશે જ, પણ આપણે ઇમ્યુનિટી વધશે તો બીજા કોઈ રોગ પણ એનાથી નહીં થાય। તો આવી જ સરસ માહિતી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં। ખૂબ ખૂબ આભાર।